વાપીમાં વર્ષો જૂના બ્રિજના સ્થાને આગામી દિવસમાં એક ઓવરબ્રિજ અને બીજો અંડરબ્રિજ બનાવવાની મંજૂરીને લીલી ઝંડી મળી ગઈ છે, જે માટે આગામી દિવસોમાં કામગીરી હાથ ધરાશે. તો ટ્રાફિકને ધ્યાનમાં રાખી ફરી એકવાર નવા ફાટકને ખોલવામાં આવશે અને રિંગરોડનું કામ જલ્દી પૂરું કરવામાં આવશે. ઔદ્યોગિક નગરી ગણાતા વાપીમાં ઉદ્યોગને લીધે છેલ્લા કેટલાક વર્ષોથી વસ્તી વધતી જાય છે, ત્યારે આવા સમયે એક નગરજનોને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવા સરકારે જૂની બ્રિજને તોડીને તેને મોડિફાય કરવાનું અને મોટો બ્રિજ બનાવવા આયોજન લીલી ઝંડી આપી છે, જે સાથે ટ્રાફિકને ધ્યાનમાં રાખી ફરી એકવાર નવા ફાટકને ખોલવામાં આવશે અને રિંગરોડનું કામ જલ્દી પૂરું કરવામાં આવશે. વાપીમાં ટ્રાફિક સમસ્યાને નિવારવા ઓવરબ્રિજ અને અંડરગ્રાઉન્ડ બ્રિજની આગામી દિવસોમાં કામગીરી હાથ ધરાશે, ત્યારે આ કામગીરી દરમિયાન નગરપાલિકા, રેલવે અને આરએનબી સાથે સંકલન થઈને ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે એસટી ડેપો સામે નવું ફાટક ઓછું કરવાની રેલવે સાથે સહમતિ થઈ ગઈ છે તેવું પાલિકા પ્રમુખ વિઠ્ઠલ પટેલે જણાવ્યું હતું. વધુ આવનારા દિવસોમાં ફાટક ખોલીને નાના વાહનો જેવા કે બાઇક, રિક્ષા, કાર એ બધા ત્યાંથી પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વમાં જઈ શકે તેવી વ્યવસ્થા ઉભી કરી છે. તેવી જ રીતે રિંગ રોડ માટેની થોડી જમીનની સમસ્યા હતી, તે સમસ્યા પણ હલ થવાની અણી પર છે, જેથી આગામી એકાદ બે મહિના જે કાર્ય પૂરું કરી દમણ બાજુ આવતા કે જતા વાહન ચાલકો, રાહદારીઓ સીધા જ નવા રેલવે અંડરબ્રિજ થઈને જીઆઈડીસી તરફ તેમજ હાઈવે પર જઈ શકશે અને ટ્રાફિક હળવો કરી શકશે. ઉલ્લેખનીય છે કે વાપીના જીવાદોરી સમાન જૂના બ્રિજને તોડીને તેના સ્થાને નવા બ્રિજના નિર્માણની કામગીરીમાં અંદાજે 1.5 વર્ષ લગાવવાનું છે, ત્યારે નગરજનોને કોઈ હાલાકી ન પડે તે માટે પાલિકાએ પૂરતું આયોજન કર્યું છે. નવો બ્રિજ જ્યાં નિર્માણ થવાનો છે તેની નીચે અંડરગ્રાઉન્ડ બ્રિજ પણ બનાવવામાં આવશે, જેની 8 ફૂટથી ઊંચાઈ અને 20 ફૂટની પહોળાઈ છે, જેમાં આવનારા દિવસોમાં નાના વાહનો જેવા કે કાર, રિક્ષા, બાઇક પૂર્વથી પશ્ચિમ બંને તરફ આવગમન કરી શકશે. વાપી એક ઔદ્યોગિક નગરી છે અને એમાં ઉદ્યોગોના લીધે વસ્તી હંમેશા વધતી જાય છે, ત્યારે એવા સમયે સરકારે આ જૂના બ્રિજને તોડીને એને મોડિફાય કરવાનું અને મોટો બ્રિજ બનાવવાનું જે એક પ્લાનિંગ કરેલું છે એમાં નગરપાલિકા, રેલવે અને આરએનબી સાથે સંલગ્ન થઈને અમે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે એસટી બસ ડેપોની સામેનું જે નવું ફાટક હતું એ પાછું ખોલવાનું અમારું રેલવે સાથે સહમતિ થઈ ગઈ છે અને ફાટક ખોલીને નાના નાના જે વ્હીકલ છે, કાર, રિક્ષા એ બધા ત્યાંથી પૂર્વમાંથી પશ્ચિમમાં અને પશ્ચિમમાંથી પૂર્વમાં જઈ શકે એવી વ્યવસ્થા ઊભી કરીશું. બીજું, અમારું રિંગ રોડમાં થોડીક જમીનની સમસ્યા હતી, એ સમસ્યા અમારી હલ થવાની અણી પર છે અને અમારું એ પણ 2-3 મહિનામાં રિંગરોડનું કાર્ય પૂરું કરીને જે દમણ બાજુથી યા તો ચલા બાજુથી આવતા અમારા જે રાહદારીઓ છે, જે વાહન ચાલકો છે, એમને સીધું નવા આરયુબી થઈને જે ટાઈપ થઈને એ લોકો સીધા જીઆઈડીસીમાં જઈ શકશે. આ રીતે ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટેનો અમારો પૂરતો પ્રયત્ન છે, કારણ કે આ બ્રિજ એ એક જીવાદોરી સમાન બ્રિજ છે અને એ જ્યારે તૂટીને એમાંથી નવો બનવાનો છે ત્યારે વાપીના નગરજનોને તકલીફ ન પડે એ જોવાની અમારી પૂરતી ફરજ છે. ખાસ કરીને જે ટ્રાફિકની સમસ્યા કદાચ ઊભી થશે તો કેટલા સમય સુધી એ રહેશે? આ બ્રિજ બનાવતા અંદાજિત 1-1.5 વર્ષ લાગવાનું છે અને એ બ્રિજ નીચે પણ અંડરગ્રાઉન્ડ પણ એક બ્રિજ બનવાનો છે જે 8 ફૂટની હાઈટ થશે અને 20 ફૂટ પહોળો થશે. ત્યાંથી પૂર્વમાંથી પશ્ચિમમાં કાર, રિક્ષા, મોટરસાયકલવાળા જઈ શકશે.